નમસ્તે વિદ્યાર્થી મિત્રો, નોબલ સ્કૂલ ગ્રુપ અને વાસુદેવ વિદ્યાલયમાં તમારું સ્વાગત છે. આપણે યુનિટ 5ની અંદર એક્ટિવિટી 2 સુધી કમ્પ્લીટ કરી લીધું છે. હવે આજે આપણે જોવાની છે એક્ટિવિટી 3. એક્ટિવિટી 3માં શું કીધું છે? એક્ટિવિટી 3A જોવાની છે. એમાં કીધું છે, ધેર વોઝ રિસેપ્શન ઓફ મિસિસ આન, સમ ઓફ ધ ગેસ્ટ ડીડ નોટ કમ ફોર ધ સેરેમની, લિસન ટુ ધ એક્સક્યુઝ ઓફ ધ એબસન્ટ ગેસ્ટ. કે મિસિસ આંટ છે, તેનું રિસેપ્શન છે, થોડાક મહેમાનો છે, તે આવી શક્યા નથી. શા માટે નથી આવી શક્યા? તેના અમુક એક્સક્યુઝ છે, કારણો છે એબસન્ટ ગેસ્ટના. તે જણાવે છે, પ્રશ્ન પૂછે છે આ મિસિસ આંટ, અને જે નથી આવ્યા તે તેનો જવાબ આપે છે. તો ચાલો જોઈએ આપણે શું કહે છે. મિસ્ટર ડોંકી, મિસ્ટર ડોંકી, વાય ડીડ નોટ યુ કમ? કે મિસ્ટર ડોંકી, તમે શા માટે નથી આવ્યા? મિસિસ આંટ, મિસિસ આંટ, કોઝ સિક વોઝ માય મમ, બીકોઝ, કોઝ છે ટૂંકમાં છે, ત્યાં શું શબ્દ આવે? બીકોઝ, કે કારણ કે મારી મમ્મી છે સિક એટલે કે બીમાર, મારી મમ્મી છે એ બીમાર હતા. અહીંયા જો સાઈડમાં છે એ મિસિસ આંટ છે, જે પિક્ચર આપેલું છે તે બધાને પ્રશ્ન પૂછે છે, વાય ડીડ નોટ યુ કમ, તમે તું શા માટે આવ્યો નહોતો. પછી ત્યાર પછી છે બીજું, ત્યાર પછી બીજું આપેલું છે, કાંઈ પણ દેખાઈ ન શક્યું, એને સમજાઈ ન શક્યો એવો મેસેજ, કે કારણ તારો મેસેજ છે એ કાંઈ પણ બોલી શક્યો નહોતો, કે મને ના સમજાણો. મિસ ગોટ, મિસ ગોટ, વાય ડીડ નોટ યુ કમ, કે તું શા માટે ગોટ એટલે કે બકરી, તું શા માટે નહોતું આવ્યા, નહોતી આવી? મિસિસ આંટ, મિસિસ આંટ, બીકોઝ રિવર આઈ કુડ નોટ જમ્પ, રિવર એટલે નદી, જમ્પ એટલે કૂદવું, કે હું છે તે નદી છે એ કૂદી શકતી નહોતી, એટલા માટે નહોતી આવી. આ સરસ મજાનું એક કાવ્ય છે ડીડ નોટ વાળું. ડીડ છે એ ભૂતકાળ માટે વપરાય, નોટ એટલે નથી, ડીડ નોટ નું ટૂંકું નામ થાય છે ડીડન્ટ. હવે આગળ આપણે જોઈએ બી. બીમાં શું કીધું છે? પ્લે ઇન પેર, આસ્ક અ ક્વેશ્ચન એન્ડ યોર પાર્ટનર વિલ આન્સર ઇટ એટ ધ મિસિંગ વર્ડ. કે તમને સેટ 1 આપેલો છે અને પાછળના પેજમાં સેટ 2 આપેલો છે. એમાં ક્વેશ્ચન અને આન્સર બે ભાગ આપેલા છે. ક્વેશ્ચનની શરૂઆત ક્યાંથી કરવાની છે? વાય ડીડન્ટ, શા માટે નહોતો આવ્યો, આપણે આગળ જોયું ને વાય ડીડન્ટ. અને એનું કારણ, કારણ માટે શો શબ્દ વાપરવામાં આવે છે? બીકોઝ, કે બીકોઝ વાપરીએ એટલે કે કોઈ પણ કારણ આપણે તેની પાછળ દર્શાવવામાં આવે છે એટલે એનો જવાબ મળે આપણને. તો આ જે કોષ્ટકને આધારે આપણે પ્રશ્ન બનાવવાના છે અને તેના જવાબ લખવાના છે. તો સૌ પ્રથમ પેલો ક્વેશ્ચન આપેલો છે વાય ડીડન્ટ નો, અરે પ્લે ફૂટબોલ યસ્ટરડે, રાની સિંગ ઇન કોમ્પિટિશન, યુ પ્લે ચેસ, યુ બાય અ બાઇસિકલ, ધ વર્કર ગોઝ ટુ ધ ફેક્ટરી, યોર ફ્રેન્ડ ગો ટુ ધ સિનેમા, નેહા બાય ધ અર્બિયન નાઇટ્સ, અને સામેના આન્સર આપેલા છે. તો પ્રશ્ન જો, રાઇટ ધ ક્વેશ્ચન એન્ડ આન્સર ઇન ધ ગીવન સ્પેસ, કે જે સ્પેસ આપેલી છે આન્સરમાં, એ સ્પેસ આપણે જે શબ્દ ઘટે છે તે આપણે મિસિંગ શબ્દ છે એ આપણે ઉમેરવાના છે અને તેના આધારે તેના જવાબ લખવાના છે. તો વાય ડીડન્ટથી આપણે પ્રશ્ન પૂછીએ, તો પેલો પ્રશ્ન, આર યુ પ્લે ફૂટબોલ યસ્ટરડે, તો વાય ડીડન્ટથી પ્રશ્ન પૂછીએ, તમારા પાર્ટનરને પૂછવાનો છે પ્રશ્ન, કે વાય ડીડન્ટ આર યુ પ્લે ફૂટબોલ યસ્ટરડે, કે શા માટે આરિફ છે એ ગઈકાલે ફૂટબોલ રમ્યો નથી. આ નકાર વાક્ય છે ડીડન્ટ, એટલે કે શા માટે છે ફૂટબોલ યસ્ટરડે, ગઈકાલે આ રીત છે ફૂટબોલ રમ્યો નથી. તો યોર પાર્ટનર, તમારો જ પાર્ટનર તેને જવાબ આપશે, બીકોઝ, કારણ કે તેનું કોઈ કારણ હશે ફૂટબોલ નથી રમ્યો એનું, તો કારણ કે હી હેડ પેન ઇન ધ એન્કલ, કે તેનું જે એન્કલ છે તેમાં પેન એટલે કે દુખાવો થતો હતો, એટલા માટે હી વાપરવામાં આવ્યું. અને કારણ કે ભૂતકાળ છે એટલા માટે ત્યાં હેડ વાપરવામાં, અરીફ છે પુરુષ છે, એટલા માટે જે મિસિંગ વર્ડ છે આપણે તેમાં ઉમેરવાનું છે હી હેડ પેન ઇન ધ એન્કલ, કે તેને છે એન્કલમાં દુખાવો થતો હતો. ત્યાર પછી જે વાક્ય છે, પ્રશ્ન છે, આપણે આપણી રીતે બનાવવાના છે. તો આપણે ત્યાર પછીનો બીજો ક્વેશ્ચન છે, રાની સિંગ ઇન કોમ્પિટિશન, શા માટે તે ગાઈ શકતી નહોતી? તો આપણે લખી નાખીએ, વાય ડીડન્ટ રાની સિંગ ઇન ધ કોમ્પિટિશન, કે શા માટે રાની છે કોમ્પિટિશનમાં નથી ગાયું, તો એનું પણ કંઈક કારણ હશે, કયું કારણ હશે? સામે આન્સરમાં આપેલું છે તે આપણે જોઈએ, કે બીકોઝ સી હેડ અ સોર થ્રોટ. શું થયું હતું રાનીને? કે રાનીનું ગળું છે તે બેસી ગયું હતું. ત્યાર પછી છે યુ પ્લે ચેસ,
તમે ચેસ રમ્યા પણ તો આપણે વાય ડીડન્ટ થી પૂછ્યું, વાય ડીડ નોટ યુ પ્લે ચેસ, તમે શા માટે ચેસ નહોતા રમ્યા, શા માટે નહોતા રમ્યા, તેનો જવાબ આપણે લખશું બીકોઝ આઈ ડુ નોટ નો હાઉ ટુ પ્લે, કે કારણ કે મને નહોતી ખબર કે પ્લે એટલે કઈ રીતના ચેસ છે, તે કઈ રીતના રમાય. તો આને આધારે છે આવા બીજા ઘણા બધા પ્રશ્નો છે તે બની શકે. ત્યાર પછી છે યુ બાય અ બાયસિકલ, વાય ડીડ નોટ યુ બાય અ બાયસિકલ, તે છે તે બાયસિકલ શા માટે ન ખરીદી, શા માટે ન, કે મારી પાસે પૈસા નહોતા, નો મની, બીકોઝ આઈ હેડ નો મની, કારણ કે મારી પાસે પૈસા નહોતા. પછી ત્યાર પછીનો પ્રશ્ન છે ધ વર્કર ગો ટુ ધ ફેક્ટરી, શા માટે વર્કર છે તે ફેક્ટરી નથી ગયા, શા માટે નથી ગયા, કે તે સ્ટ્રાઇક ઉપર હતા. તો આપણે લખી શકીએ કે બીકોઝ ધે વેર ઓન સ્ટ્રાઇક, કે તે આંદોલન ઉપર હતા એટલા માટે તે ફેક્ટરીએ નથી ગયા. તો ત્યાર પછી છે વાય ડીડ નોટ યોર ફ્રેન્ડ ગો ટુ ધ સિનેમા, તાર ફ્રેન્ડ છે તે સિનેમા શા માટે નહોતી ગઈ, શા માટે નહોતી ગઈ, બીકોઝ હી ડીડ નોટ ગેટ ટિકિટ, કે તેમણે છે એ ટિકિટ મેળવી નહોતી. અને છેલ્લે છે નેહા બાય ધ અરબિયન નાઇટ્સ, વાય ડીડ નોટ નેહા બાય ધ અરબિયન નાઇટ્સ, તો શું આવશે તેમાં જવાબ, કે બીકોઝ સી હેડ ઓલરેડી રીડ ધ બુક, કે અરબિયન નાઇટ્સ નામની બુક છે તે શા માટે તેણે ખરીદી નથી, કારણ કે તેની પાસે છે ઓલરેડી આવી બુક છે, કે બીકોઝ સી હેડ ઓલરેડી રીડ ધ બુક. ઓકે, તો હવે છે કે આપણે સેટ વન છે તેના પ્રશ્નો જોઈ લીધા છે, તેના આધારે તમારે હોમવર્કમાં સેટ ટુ છે તેના ક્વેશ્ચન અને આન્સર લખવાના છે. તો ક્વેશ્ચન એમાં બીજું કાંઈ નથી, એમાં ક્વેશ્ચન આપેલા છે વાયથી શરૂઆત કરવાની છે, કે શા માટે, એટલે આમાં શા માટે નથી, વાય ડીડન્ટથી શરૂ કરવામાં, તો આમાં ખાલી વાયથી શરૂ કરવાની છે અને આન્સર બીકોઝથી જ આપવાનો છે. કારણ કે તો કે વાય વેર ધ ચિલ્ડ્રન, એટલે શા માટે બાળકો ખુશ છે, બીકોઝ ધે હેડ વેકેશન ઇન સમર, કારણ કે તેમને ઉનાળાનું વેકેશન પડી ગયું. આ ઉદાહરણ છે. તો આજ એ જ રીતે જે પ્રશ્ન અને જવાબ આપેલા છે સેટ ટુમાં, તે સેટ ટુ છે તે તમારે તમારી હોમવર્કની અંદર કરવાનો છે. ઓકે, થેન્ક યુ.